આપણે ત્યાં એમ કહેવામાં આવે કે દરેકના ઘરની અંદર પાંચ દેવોનું પૂજન અવશ્ય થવું જોઈએ. પંચદેવોનું પૂજન અવશ્ય થવું જોઈએ દરેકના ઘરમાં. તમે બ્રાહ્મણ છો મને ખબર છે, તમે બધા કરતા જ હશો, પણ કદાચ ન થતું હોય તો બતાવી દઉં. સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા, સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા. પુરાણોની ભાષા પંક્તિઓમાં સમજાવીશ, કીર્તનોની પંક્તિમાં પુરાણોની ભાષા સમજાવીશ કે દરેકના ઘરમાં આ પાંચ દેવો જોઈએ અને પાંચ દેવોનું પૂજન કરીને જ આપણા દિવસની શરૂઆત થવી જોઈએ. સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા, સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા. ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા, ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા, ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા, ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા. સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા, નારાયણ ભાસ્કર એટલે સૂર્ય અને અંબા એટલે તમે જે જગદંબાને માનો, જે તમારા કુળદેવી હોય, આ પંચદેવોનું પૂજન તમારા ઘરમાં દરરોજ થવું જોઈએ. નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા, નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા, નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા, નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા. માતા પિતાને તુલસીની વંદના, માતા પિતાને તુલસીની વંદના, માતા પિતાને તુલસીની વંદના. સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા, સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા. યાદ રહી ગયું હશે કયા પંચદેવ, ફરીવાર એકવાર યાદ અપાવી દઉં, ભૂલતા નહીં. ન થતી હોય તો દરેકના ઘરમાં પંચદેવની પૂજા, નિત્ય ઉઠીને ગૌરી પૂજનતા, માતા પિતાને તુલસીની વંદના. આટલું જેના ઘરમાં થતું હોય તેના ઘરમાં હરિ નિવાસ કરતો હોય. ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા, ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા, ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા, ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા. નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા, નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા, માતા પિતાને તુલસીની વંદના, સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા, સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા. ગણપતિ શિવ હરિ ભાસ્કર અને અંબા કાંઈ અઘરું નથી, બસ આટલા પંચદેવોનું ઘરે પૂજન કરવું. નિત્ય ઉઠીને ગૌરી પૂજનતા, જે દરરોજ ગાયની પૂજા કરે એના ઉપર દેવતાઓ સદા પ્રસન્ન રહે. નિત્ય ઉઠીને ગૌરી પૂજનતા, માતા પિતા અને તુલસીની વંદના, આ આપણો નિત્ય ક્રમ હોવો જોઈએ. પ્રાતઃકાલે
જાગીને માતપિતાને વંદન કરે. પ્રાતઃકાલે તુલસીને દીવો કરી, તુલસીને જલ રેડી, તુલસીની વંદના કરે. ધ્યાન દેના, તમારા ઘરે દરરોજ સવારમાં ગાય આવે ને, તમે તમારી જાતને બહુ ભાગ્યશાળી માનજો. તમારા ઘરે દરરોજ ગાય આવે, ગાયનું છાણ તમારા આંગણામાં પડે, ગૌમૂત્ર તમારા આંગણામાં પડે, તમારા આંગણામાં દેવતાઓ સદા નિવાસ કરશે. તમે તમારી જાતને ભાગ્યશાળી માનજો. ઓર એક બાત, એથી વધારે એક પગથિયું આગળ ચડીને કહું તો, તમારા આંગણામાં ગાય આવે એટલે આપણે રોટલી આપીએ. ન આપી શકો કોઈ બાત નહીં, રોટલી ન આપતા, લેકિન લાકડીથી એને ફટકારજો મત. લાકડી મારીને ગાયને કાઢી મૂકશો અને ગાયના આંખમાંથી અશ્રુધારા વહેશે તો એ ગાયનો નિશાસો આપણને લાગશે. બહુ ભાગ્યશાળી છો એટલે તમારા ઘરે ગાય આવે, બહુ ભાગ્યશાળી હો તો તમારા ઘરે બ્રાહ્મણ આવે, બહુ ભાગ્યશાળી હો તો તમારા ઘરે સંતો આવે, બહુ ભાગ્યશાળી હો તો તમારા ઘરે સંન્યાસીઓનો વાસ થાય. આ બધું અઘરું છે સાહેબ, ગોતવા જાઓ તોય ન મળે. તમે બિલખાના શેઠ સગાળસાના દાખલા જુઓ સાહેબ, છ છ દિવસ સુધી ભૂખ્યા ટળવળતા ત્યારે સાધુડાઓ મળતા, એ સહેલું નથી.